નમસ્તે ગુજરાતી મિત્રો, તમે હાલ સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે જે આ લોક છે, ચેનવાળો લોક. તમે ચેનને નીચે ઉપરથી આ રીતે નીચે લઈ જાઓ એટલે લોક આ રીતે ખુલી જાય. સો તમે પણ આ રીતનો લોક રાખવા માંગો છો તમારી સ્ક્રીન પર, તો તમે આ વિડીયો અંત સુધી જોતા રહો અને તમને માહિતી મળશે કે આપણે કઈ રીતે આ લોક છે, આ ચેનવાળો લોક, તે આપણે કેવી રીતે આપણે મોબાઈલની હોમ સ્ક્રીન પર રાખી શકીએ તેની હું તમને આજ માહિતી આપીશ અને તમને વિડીયોમાં બતાવીશ કે કેવી રીતે આપણે ચેનવાળો છે એ લોક રાખો. તો તમે વિડીયો અંત સુધી જોતા રહો. તો મિત્રો, સૌપ્રથમ તમારે પ્લે સ્ટોર પર જવાનું છે, જે તમે જોઈ રહ્યા છો સ્ક્રીન પર પ્લે સ્ટોર, જ્યાં તમે એરો જોઈ રહ્યા છો. તમારે પ્લે સ્ટોર પર તમારે અહીંયા રીતે જવાનું છે અને ત્યાં જઈને તમારે અહીંયા સર્ચ કરવાનું છે જીપ લોક સ્ક્રીન ફોર બોયઝ. આ રીતે લખ્યું છે જીપ લોક સ્ક્રીન ફોર બોયઝ. એના પર તમે ક્લિક કરો એટલે તમને ઘણા બધા એપ્લિકેશન મળી જાય છે. તો મેં એ એપ્લિકેશન એક ઇન્સ્ટોલ કરેલ છે, તમે જોઈ શકો છો, ગોલ્ડ લોક સ્ક્રીન. એ એપ્લિકેશન પર તમે લોક ટચ કરો એટલે તમને આ રીતનું એક એપ્લિકેશન મળી જાય છે, જે તમે અહીંયા નીચે તેની થીમ પણ ઘણી બધી જોઈ શકો છો. આ રીતની છે, તમે અલગ અલગ થીમ છે એ તમે જોઈ શકો છો કે આ રીતનો લોક છે એ સ્ક્રીન પર રહે છે અને આ રીતની અલગ અલગ જાતની ડિઝાઇનની તમને લોક પણ મળી જાય છે. તો આ તો તેના ફોટા. અને આપણે એપ્લિકેશન વિશેની વાત કરીએ તો તમે અહીંયા ઓપન કરો એટલે તમને આ રીતનું કંઈક ઇન્ટરફેસ દેખાશે. તમારે ક્લિક કરવાનું છે વચ્ચેની જે ચકર છે તેની પર, તો તમને એપ્લિકેશન તે ઓપન થશે. અને અત્યારે તમે જોઈ શકો છો કે એડવર્ટાઇઝ આવી છે, આપણે તેને કેન્સલ કરી દઈએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા છે એ પ્રિવ્યૂ લખ્યું છે અને ઇનેબલ લોક સ્ક્રીન. તમે અહીંયા ટચ કરો એટલે આ લોક છે એ ઇનેબલ થઈ જાય છે, એટલે ચાલુ થઈ જાય તમારા ડિસ્પ્લે પર. અને ત્યારબાદ તમારે અહીંયા અલગ અલગ જાતના જે વોલપેપર છે તમે જોઈ શકો છો, આ રીતના અલગ અલગ છે જે મસ્ત ડિઝાઇનના આપેલ છે, એ પણ લગાવી શકો છો તમે. અને તમે અહીંયા જે ચેન છે, ચેનનું જે આ બે પાર્ટી છે તમે અલગ અલગ રીતે ત્યાં લગાવી શકો છો. તમને ગમે તે પસંદ કરી શકો છો તમે તે. અને મિત્રો, બીજી વાત કરીએ તો અહીંયા જે આ જેપર સ્ટાઇલ, એટલે કે જે આ ચાવી છે આ જે ઉપરથી નીચે કરવાની હોય છે, તે અલગ અલગ જાતની છે, તમે હાલ સ્ક્રીન પર જોઈ શકો છો. તે ગમે તે તમે રાખી શકો છો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આવી રીતે આપણે રાખી શકીએ છીએ. તો તમે પ્રિવ્યૂ જોઈ શકો છો કે આ રીતે ઓપન અને ક્લોઝ આપણે કરી શકીએ છીએ. તો તમને વિડીયો પસંદ આવ્યો, તમને ટ્રીક સારી લાગી હોય તો જરૂરથી તમે આ વિડીયોને જરૂરથી લાઇક કરજો, શેર કરજો અને ગુજરાતી ક્રિએટર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને આ રીતે તમે લોક અહીંયા રાખી શકો છો. આપણે આને ઓપન કરી દઈએ છીએ. તો થેન્ક યુ મિત્રો.